So welcome my dear students, I again welcome you on behalf of our mechanical engineering department, government polytechnic valsad. Hu badhane avkaru chu apna vidyarthi mitro sa covid thi ni same ladi ne khub j saru tame kaam kari rahya chho. Social distance jalavjo barabar, temaj kai pan taklif hoy subject ne related ke to you can contact via email barabar. Okay, so once again I welcome you my dear students. So today we are going to study very very important topic. बराबर, सो अवर टॉपिक अपना जो सब्जेक्ट है दैट इज कॉम्प्यूटेटेड मैन्युफैक्चरिंग. अवर टॉपिक विल बी प्रोग्रामिंग विथ आई जे के एंड इफ टाइम परमिट्स विल ऑल्सो स्टडी द कैन साइकल. बराबर, ओके, सो दिस टू आर वेरी इम्पोर्टंट प्रोग्राम विथ आई जे एंड के एंड कैन साइकल. हवे होप यू आर नोइंग वॉट डू मीन बाय आई जे के, प्रोग्रामिंग विथ आई जे के खबर हे माय डियर स्टूडेंट्स, तमने खबर है. ओके, डजंट मैटर. सो आई विल शो यू हाउ वी आर गोइंग टू प्रोग्राम विथ द आई जे एंड के. बराबर, सो एज यू नो कि आप इन द टर्निंग, बराबर, इन द टर्निंग ऑपरेशन और टर्निंग ऑपरेशन, बराबर, वी आर बेसिकली कंसर्न विथ टू एक्सिस. टू एक्सिस आर देर, बराबर, द टू एक्सिस आर, बराबर, एक्स एक्सिस एंड जेड एक्सिस. बराबर, वेर बराबर, आप जो एक्स एक्सिस जोईशु, एक्स एक्सिस इक्वल टू द लॉन्जिट्यूडनल एक्सिस, द एक्सिस परपेन्डिक्युलर टू द परपेन्डिक्युलर वन मिनिट माय डियर परपेन्डिक्युलर टू द axis of workpiece. Barabar, so that will be our x axis, right? And now what will be our z axis? Z axis will be equal to, z axis is equal to along the we can say along the longitudinal axis or along the longitude. Barabar, longitude, or you can say that is the along the longitudinal axis. એવું પણ કહી શકાય, longitudinal axis પણ આપણે કહી શકાય, અથવા તો તમે જેટલું એની અંદર યુ વોન્ટ ટુ ડ્રિલ, બરાબર, ધ ડ્રિલિંગ ડેપ્થ ઇન કેસ ઓફ ટર્નિંગ ઓપરેશન. પ્લીઝ રિમેમ્બર ધીસ. બરાબર, ટર્નિંગ ઓપરેશનની અંદર વી વિલ કન્સિડર ટુ એક્સિસ, રાઈટ, ધ બેઝિક ટુ એક્સિસ વિલ બી એક્સ એક્સિસ એન્ડ ઝેડ એક્સિસ. બરાબર, યુ શુડ પ્લીઝ નોટ ડાઉન ધીસ ટુ થિંગ્સ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. બરાબર, so in turning operation we'll consider two axis only, x axis and z axis. X axis tamaru cutting tool jyare cross feed aapse, that is the x axis. Barabar, ane jyare aapnu cutting tool workpiece ni andar jase, that is the z axis. Barabar, in case of milling operation my dear, milling operation ni andar basically we are having three axis are there. Barabar, they are x axis comma y axis and z axis. So basically in case of milling operation we are considering three axis, x, y and z. Barabar, so x axis and y axis will be nothing, where you can say where x axis and y axis will be the width or you can say length and width of workpiece. Barabar, that will be the length and width of the workpiece. And what is z axis? Kya hai digra z axis? Can anybody tell me? Working axis, tool z axis will be, okay, it depth of cut ho kahi sakai. Barabar, depth you want to make in the workpiece. બરાબર, સો બેઝિકલી તમારો જે કટિંગ ટૂલ જે હશે દીકરા, કટિંગ ટૂલ તમારા વર્કપીસમાં જેટલું બી અંદર જવાનું હશે, ધેટ વિલ બી ધ ઝેડ એક્સિસ. ઇટ મે બી ટર્નિંગ ઓર ઇટ મે બી યુ કેન સે મિલિંગ. બરાબર, સો ધીસ ઇઝ ધ ડિફરન્સ. સો યુ પ્લીઝ કીપ ઇન માઇન્ડ બિટવીન ધ ટુ ડિફરન્સ બિટવીન ધ ટર્નિંગ એન્ડ ધ મિલિંગ ઓપરેશન, રાઈટ? ઓકે,
So x axis and y axis will be the length of the width, length and width of the workpiece. As for example, I will draw for you, my dear. Okay, by suppose in case of milling operation, see, I am drawing this. Whatever, in case of suppose this is the workpiece our, and okay, and this is the, suppose this is the x-axis, you can say x-axis, and suppose this is the y-axis. બધા દીકરા તમે બરાબર આજે લેક્ચર જોજો. હા, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ. વાય એક્સિસ બરાબર, એટલે ધીસ ઇઝ ઇન કેસ ઓફ મિલિંગ. આ તમારા મિલિંગમાં થશે. આ સી, યુ કેન સી કે ઇન એક્સ એક્સિસ યુ વોન્ટ ટુ ટર્ન, કે ભાઈ તમારે મશીનિંગ એક્સ એક્સિસની સાઈડે કરવું છે કે વાય એક્સિસને સાઈડે કરવું છે. વાઇલ ઇન કેસ ઓફ મિલિંગ, આપણે ટર્નિંગમાં જો આપણે જોઈશું દીકરા, તો આ ટર્નિંગમાં આ રીતે આપણો વર્કપીસ હશે અને એની આપણી પેરીફરી હશે. બરાબર, સો ધીસ વિલ બી ધ સેન્ટર. બરાબર, અને તમારું જે કટિંગ ટૂલ જે આવશે, બરાબર, સો ધ ટૂલ આ રીતે તમારું જે ટૂલ, સપોઝ સો ધીસ ઇઝ ધ સપોઝ આઈ વિલ જસ્ટ પ્રિપેર ધ ટૂલ, યુ કેન સી. બરાબર, સો ધીસ ઇઝ ધ ટચિંગ ધ વર્કપીસ સરફેસ. બરાબર, એન્ડ ઇફ ઇટ ઇઝ ગોઈંગ ઇનસાઇડ, ઇનસાઇડ જો જશે તો ધેન યુ કેન સે દેટ દેટ ઇઝ ગોઈંગ ઇન વિચ ડિરેક્શન. આ કઈ ડિરેક્શનમાં જતું કહેવાય દીકરા? અંદર જશે તો, કેન એનીબડી ટેલ? અંદરની સાઈડ જશે તો કઈ કહેવાશે દીકરા? માઇનસ વાય. નો નો નો, ઇન ટર્નિંગ દેર ઇઝ નો માઇનસ વાય માય ડિયર. ઓકે, નો આઈ વિલ ટેલ યુ, વર્કપીસ ને પરપેન્ડિક્યુલર જાય છે જો તમે, બરાબર ને? ઇટ ઇઝ ગોઈંગ વર્કપીસની એક્સિસ તો પેલી છે, અને તમે દીકરા આ રીતે ફિટ કર્યું હશે. બરાબર, યુ હેવ ફિટેડ ડેમ ઇન ધ ચક. તમને ચક પણ પાડીને બતાવો. ઓકે, ડઝન્ટ મેટર. આ રીતે તમારું ચકમાં ફિટ થયેલું છે. રિમેમ્બર, ઇટ ઇઝ ફિટેડ ઇનસાઇડ ધ ચક. બરાબર, એટલે આ ચક છે તમારો, આ ચકની અંદર વર્કપીસ ફિટ થયેલો છે. સી, બરાબર, સો ધીસ ઇઝ ચક, યુ કેન સી, સો ધીસ ઇઝ ધ ચક. બરાબર, એન્ડ ચકની અંદર આ વર્ક પીસ છે. સો નાવ યુ ગાટ ઇઝી. બરાબર, એટલે આ જે એક્સિસ, માનો કે કટિંગ ટૂલ ઇઝ ગોઈંગ ઇનસાઇડ, તો એ કઈ રીતના મૂવ થતું કહેવાશે દીકરા? ઇટ ઇઝ મૂવિંગ ઇન એક્સ એક્સિસ કહેવાશે. બરાબર, ઇટ ઇઝ મૂવિંગ ઇન એક્સ એક્સિસ ડિરેક્શન. બરાબર, ઓકે. અને જો એ કટિંગ ટૂલ તમારું એલોંગ, જો માનો કે વર્કપીસના એલોંગ ચાલશે, તો એને શું કહેવાશે? ધેન ડેટ વિલ બી ઝેડ એક્સિસ. તો શું કહેવાશે એને? ઝેડ એક્સિસ. ઝેડ એક્સિસ. હોપ ધીસ ઇઝ ક્લિયર. ખ્યાલ આવ્યો દીકરા? યસ સર. ઓકે, બરાબર, એટલે ઝેડ એક્સિસ તમે જો ઉપરથી મટીરિયલ રિમૂવ કરશો ને, તે તમારું ઝેડ એક્સિસ કહેવાય વર્કપીસની ઉપર જે ટર્નિંગ તમે રિયલી કરો છો. અને એક્સ એક્સિસ એટલે ઇનડાયરેક્ટ તમે ફેસિંગ જે કરો છો, ફેસિંગ કરો એવું કહે તે ચાલે, અથવા તો તમે ડેપ્થ ઓફ કટ જે એમાં આપો છો. બરાબર, સો ધેટ ઇઝ એલોંગ ધ એક્સ એક્સિસ, ટર્નિંગની અંદર ખાસ યાદ રાખજો. અને મિલિંગમાં જે બતાવ્યું છે, વોટ આઈ હેવ શો યુ ઇન મિલિંગ, એ એક્સ અને વાય એક્સિસ અને ડેપ્થ ઓફ કટ દીકરાની કેવી રહેશે? જો બ્લુ કલરમાં હું બતાવું છું કે તમારું ટૂલ સપોઝ આવશે, સપોઝ અહીંયા સુધી આ તમારું ટૂલ આવ્યું છે. બરાબર, ઇટ ઇઝ ઓન ધ સપોઝ સી, બરાબર, બ્લુ કલર ટૂલ આઈ મેકિંગ હિયર. બરાબર, અને એ ટૂલ જેટલું બી અંદર જશે વર્કપીસની અંદરની સાઈડ, માનો કે આ તમારું અંદર જાય છે અને 5 mm જેટલું અંદર જશે. બરાબર, સો ધેટ ઇઝ ઝેડ એક્સિસ દીકરા, ધીસ ઇઝ નોન એઝ ઝેડ એક્સિસ. એટલે ઝેડ એક્સિસ જેટલું અંદર જશે અને પછી એ એક્સ એક્સિસ અને વાય એક્સિસમાં એ ટૂલ ઇટ વિલ કટ ધ પર્ટિક્યુલર વર્કપીસ ઇન ધેટ ડિરેક્શન, એક્સ એક્સિસ એન્ડ વાય એક્સિસ. ખ્યાલ આવી ગયો? સો હોપ યુ હેવ અન્ડરસ્ટેન્ડ ધીસ. સો ધીસ ઇઝ ધ બેઝિક કન્સેપ્ટ. ઓકે, થેન્ક યુ, થેન્ક યુ. ઓકે, ચાલો હવે આપણે આમાં આઈ જે કે કેવી રીતના જાણી શકીએ તે જોઈએ પ્રોગ્રામિંગ, કારણ ઘણી વાર પૂછાય છે, તો લેટ અસ અન્ડરસ્ટેન્ડ. બહુ પ્લીઝ પે એટેન્શન હિયર. હવે આની અંદર એક્સ અને ઝેડ એક્સિસ છે. સો એક્સ એક્સિસ ઇઝ એકચ્યુઅલી રિલેટેડ ટુ નથિંગ, ટર્નિંગની વાત કરીએ. સો એક્સ એક્સિસ ઇઝ નથિંગ બટ ઇટ ઇઝ ઇક્વલ ટુ, યુ કેન સે આઈ. એક્સ એક્સિસ ઇઝ રિપ્રેઝન્ટેડ ટુ આઈ. બરાબર, આઈ. અને વાય એક્સિસ, આપણે ઝેડ એક્સિસ, કારણ કે ટર્નિંગમાં બે જ એક્સિસ આવશે દીકરા, એક્સ એક્સિસ અને ઝેડ એક્સિસ.
बराबर। तो जेड एक्सिस जो है दैट इज रिप्रेजेंटेड बाय द एक्स वाई एंड जेड। जो एक्स वाई और जेड तो आई जे और के थे बराबर। तो वाई नहीं आम डायरेक्ट जेड है तो धीस विल बी के। प्लीज रिमेम्बर आ शू है तमो आ सो धीस इज द केस ऑफ टर्निंग ऑपरेशन बराबर। के एक्स इज इक्वल टू आई बराबर अने जेड एक्सिस इज इक्वल टू के बराबर। एज रीते अपने मिलिंग में जो जाइए मिलिंग अंदर इन केस ऑफ मिलिंग ऑपरेशन। मिलिंग ऑपरेशन में दीकरा शू थे कि भाई के एक्स वाई और जेड त्रे त्रण है बराबर। एक्स वाई जेड जेड बराबर। हवे जो आप जोए तो एक्स इज रिलेटेड टू आई बराबर। वाई ना केस में वाई इज रिलेटेड टू जे और जेड इज रिलेटेड टू के बराबर। सो दिस इज इन केस ऑफ मिलिंग प्लीज रिमेम्बर बराबर। એટલે x is related to i, y is related to j and z is related to k. So hope you understand this બરાબર. ઓકે નાવ વી શેલ મૂવ ફોરવર્ડ. હવે આપણે આગળ જઈએ છે બરાબર. તો લેટ અસ સી ધીસ એક્ઝામ્પલ. ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ સી. પ્લીઝ અગેન ઓબ્ઝર્વ કે વી આર ટોકિંગ, વી આર ગોઈંગ ટુ ટોક અબાઉટ ધ મિલિંગ ઓપરેશન. આપણે મિલિંગ ઓપરેશન વિશે વાત કરવાના છે અત્યારે બરાબર. એટલે ઓટોમેટિક તમને લેથનું ખબર પડી જશે. એટલે મિલિંગમાં તમે જોઈ શકો ઇન કેસ ઓફ મિલિંગ બરાબર આપણે કેટલું આવશે. યુ કેન સી એક્સ વાય એન્ડ ઝેડ ત્રણ વસ્તુ આવશે બરાબર મિલિંગની અંદર બરાબર. એક્સ વાય ઝેડ ધેટ ઇઝ આઈ જી એન કે. સો નાઉ લેટ અસ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ બરાબર. ઓકે સો હિયર ઇટ એન એક્ઝામ્પલ. લેટ અસ ટેક એન એક્ઝામ્પલ ઓફ જી ઝીરો ટુ બરાબર. ઓર ઇન્સ્ટેડ ઓફ જી ઝીરો ટુ વીલ કન્સિડર ધીસ એક્ઝામ્પલ. ધીસ વિલ બી બેટર બરાબર. યુ કેન સી ધીસ. સો યુ કેન સી ધીસ ડાયાગ્રામ રાઈટ. સો ધીસ ઇઝ અ વેરી ગુડ ડાયાગ્રામ બરાબર. આની અંદર તમે આઈ જે કે નો ઉપયોગ આપણે કેવી રીતના કરીશું દીકરા તે આપણે બહુ ઇઝીલી સમજી શકીએ બરાબર. તો આની અંદર યુ કેન સી કે એટ ધ સેન્ટર ત્યાં એક્સ વાય ઓરિજિન લખેલું છે. હોપ યુ કેન સી એક્સ વાય ઓરિજિન ઇઝ એટ ધ વર્કપીસ સેન્ટર. દેખાય છે તમને? હા બરાબર. એટલે અહીંથી તમારે બધા કોઓર્ડિનેટ્સ અહીંથી ગણવાના છે બરાબર ઇનડાયરેક્ટલી. ઓકે હવે આ તમે છે ને આ બધા દીકરા જેનો જે કટર ડાયામીટર આપેલા જે રેડિયસ આપેલી છે બધાની અલગ અલગ છે. હા એ ખાસ જોજો. જેમ કે આઈ વિલ જસ્ટ શો યુ કે હું તમને એક જ કોઈ બી ક્વોડ્રન્ટ લઈને શીખવીશ બરાબર. કે આમાં તમે જોઈ શકો કે સેન્ટરથી ચાર ક્વોડ્રન્ટ થશે એક રીતે બરાબર. લેટ મી શો યુ. ઓકે સી આઈ હેવ શોન ઇન ધીસ વે બરાબર. કે તેમાં પહેલું ક્વોડ્રન્ટ છે મેં નંબર વન લખેલો છે. બીજો ક્વોડ્રન્ટમાં જો પહેલા ક્વોડ્રન્ટમાં તમે જોઈ શકો કે આર જે છે ને નાનો રેડિયસ એ 0.5 છે અને મોટો જે રેડિયસ છે 0.75 છે. 2 જે છે એ 2 ની અંદર શું છે તો નાનો રેડિયસ છે 0.25 અને મોટો રેડિયસ છે 0.5. ત્રીજું જે છે આપણું ત્રીજાની અંદર નાનો રેડિયસ જે આપણો છે દેટ ઇઝ 1 અને મોટો રેડિયસ દેટ ઇઝ 1.25 બરાબર. અને જે ફોર્થ ક્વોડ્રન્ટ છે બરાબર. ફોર્થ ક્વોડ્રન્ટ એટલે દીકરા તમને ખ્યાલ છે આ ક્વોડ્રન્ટ્સ? Yes, sir. Okay, doesn't matter. I will explain you. Doesn't matter. Okay. If you are knowing, then also we will revise. Barabar. Okay, doesn't matter. So, I will skip this. Okay, see. Quadrant, aapne kya rakhiye dikh raha ke bhai koi pon, aapne x-axis and y-axis, no, koi pon for any counting of any coordinates, we are having these two axes. બરાબર આપણે આ બે એક્સિસને જોઈએ બરાબર. સો ધ એક્સિસ વિચ ઇઝ બિલો ડેટ ઇઝ એક્સ એક્સિસ અને આપણે એક્સ એક્સિસ કહીશું બરાબર. સો એક્સ એક્સિસ ઇઝ પોઝિટિવ હિયર. આ સાઈડથી પોઝિટિવ હશે બરાબર. અને ઇન ધીસ ડિરેક્શન ઇટ ઇઝ નેગેટિવ એક્સ એક્સિસ બરાબર. ઇન ધીસ ડિરેક્શન ઇટ વિલ બી નેગેટિવ. આ સાઈડે નેગેટિવ હશે બરાબર. અને આ સાઈડે જે હશે અને આ સાઈડે જે હશે દેટ ઇઝ પોઝિટિવ બરાબર. હવે આ બાજુ ઉપર છે દેટ ઇઝ વાય એક્સિસ. સો યુ આર ફેમિલિયર બરાબર. આ છે આપણી વાય એક્સિસ. સો ધીસ પ્લેસ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ માય ડિયર. એટલે વાય એક્સિસ પર આપણે ઉપર જોઈશું તો એ શું હશે? પોઝિટિવ હશે. અને જે વાય એક્સિસ અહીં નીચે જોઈશું દેટ ઇઝ નેગેટિવ. સો ધીસ પ્લેસ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ પ્લીઝ બરાબર. અને એ ક્યાંથી આપણે નેગેટિવ ને પોઝિટિવ થશે અહીંથી દીકરા. એ સેન્ટરથી તમે જો જોશો ને તો અહીંયા શું હશે? 0,0 એના કોઓર્ડિનેટ્સ કે ભાઈ બે આપણા અવર ટુ એક્સિસ ઇઝ ઇન્ટરસેક્ટિંગ હિયર. આપણે બે એક્સિસ ઇન્ટરસેક્ટ થશે તમને દેખાશે. ઓકે નાવ યુ આર એબલ ટુ સી. સો 0,0 બરાબર. ત્યાંથી એક્સ એક્સિસ આ બાજુ જોઈએ રાઈટ હેન્ડ સાઈડે તો પોઝિટિવ હશે, આ બાજુ સાઈડ નેગેટિવ હશે. એ રીતે ઉપર પોઝિટિવ અને આ નીચે નેગેટિવ. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે મેં ડ્રો કરીને બતાવ્યું છે.
હવે આના પરથી આપણે દીકરા એક આઈ વિલ જસ્ટ શો યુ કે ભાઈ આનો આપણે વી વિલ કન્સિડર ધ ફર્સ્ટ ક્વોડ્રન્ટ, બરાબર. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં તમે જોઈ લેજો, બરાબર. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં આપણે ક્યાં છે, આની અંદર એક્સ અને વાય કેવા આવશે, બે બે. કેન યુ ટેલ મી ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં? પોઝિટિવ. હા, વેરી ગુડ, વેરી ગુડ માય ડિયર. બરાબર, એક્સ પણ પોઝિટિવ આવશે અને વાય સી હિયર. પહેલો ક્વોડ્રન્ટ એટલે માનો કે આપણો પ્રોડક્ટ અહીંયા છે, જો અહીંયા પાડીને બતાવું, અહીંયા છે, બરાબર. એટલે એક્સ પણ પોઝિટિવ આવશે અને વાય ઇઝ ઓલ્સો પોઝિટિવ ઇન ધીસ ફર્સ્ટ ક્વોડ્રન્ટ. આપણે ફર્સ્ટ ક્વોડ્રન્ટ એવું કહીએ, બરાબર. ધીસ ઇઝ ધ ફર્સ્ટ ક્વોડ્રન્ટ, બરાબર. આ છે તમારું સેકન્ડ ક્વોડ્રન્ટ, સપોઝ સેકન્ડ ક્વોડ્રન્ટ, બરાબર, ઓકે. અને આ તમારું થર્ડ, સો યુ આર ફેમિલિયર, બરાબર. અને ધીસ ઇઝ ધ ફોર્થ ક્વોડ્રન્ટ, ઓકે, બરાબર. તો વી આર ટોકિંગ અબાઉટ ફર્સ્ટ ક્વોડ્રન્ટ, બરાબર, ઓકે. નાવ લેટ અસ સી અગેન અવર પીપીટી. હવે આનો જે આપણો આ દીકરા, તમને અત્યારે થોડું નાનું દેખાતું હશે, બરાબર, કે એટલે મેં શું કર્યું કે આ ફર્સ્ટ ક્વોડ્રન્ટનો જે આખો પાર્ટ છે ને, એમાં આપણે કેવી રીતના આઈ જે કે શોધીશું, ધેટ વી આર ગોઈંગ ટુ લર્ન, આઈ જે કે કેવી રીતના શોધાય, બરાબર. તો મેં શું કર્યું છે કે આટલો જે પાર્ટ છે તેનો આપણે નાનો ભાગ વન ક્વોડ્રન્ટ જ લઈ લીધો. સી, યુ કેન સી કે ફર્સ્ટ ક્વોડ્રન્ટ એટલે તમને થોડું મોટું દેખાતું હશે. હોપ યુ કેન સી. દેખાય છે દીકરા? યસ સર, દેખાય છે. ઓકે, ઓકે, વેરી નાઇસ. હવે આ જે આખા વર્કપીસની દીકરા, જો લેન્થ તમે પેલામાં, હું ફરી પાછો કઈ વાંધો નહીં આગળ લઈ જાઉં, એમાં તમે જોઈ શકો છો આખો વર્કપીસ 4x4 છે, એટલું યાદ રાખજો. આખો વર્કપીસની જે લેન્થ અને વિડ્થ છે એ 4x4 છે, બરાબર. 4.0 અને પેલી બાજુએ બી 4.0 છે, એટલું યાદ રાખજો, બરાબર. કારણ કે એ તમને કેલ્ક્યુલેશનમાં જોઈશે, બરાબર. તમને કેલ્ક્યુલેશન એ વસ્તુ જોઈશે એટલા માટે 4x4, બરાબર. અત્યારે ડોન્ટ કન્સિડર ધ, આપણે એનો યુનિટ, વી આર નોટ ગોઈંગ ટુ કન્સિડર ધ યુનિટ્સ, આપણે યુનિટ્સ કન્સિડર કરવાના નથી, બરાબર. પરંતુ લેટ અસ સી કે 4x4 છે, એટલે જો સેન્ટરથી તમે જોશો તો બધી સાઈડ 2x2 છે, બરાબર ને. બધી સાઈડ 2x2 કેવા છે દીકરા, સેન્ટરથી જો જોઈશું તો, કારણ કે વર્કપીસને જો અડધો ડિવાઈડ કરો તો 2 જ થશે. હા, ઓકે, ઓકે. સો હિયર યુ કેન સી, બરાબર, આ આપણે જે પેલો પાર્ટ આવશે, ઓકે. હવે એમાં આપણે આઈ, જે અને કે કેલ્ક્યુલેટ કરવાના છે દીકરા, બરાબર. તો પહેલાં તમે જોઈ શકો છો અહીંયા કે ભાઈ આર્ક સેન્ટર પિંક કલર લખેલો છે, કે ભાઈ આપણું કટર સ્ટાર્ટ પોઈન્ટ બતાવેલું છે અને બીજો એન્ડ પોઈન્ટ બતાવેલો છે. એટલે આ દીકરા કઈ ડિરેક્શનમાં જઈ રહ્યું છે, કેન યુ ટેલ મી, આપણે કઈ ડિરેક્શનમાં જવાના છે? એટલે G02 કે G03 વાપરશો આમાં? ક્લોકવાઇઝ છે કે એન્ટી ક્લોકવાઇઝ છે? એટલું કહી દઉં, ક્લોકવાઇઝ, વેરી ક્લોકવાઇઝ છે. એટલે આપણે G02 કમાન્ડ વાપરીશું, બરાબર. તે તમે જોઈ શકો છો, જો G01 લખેલો છે X1.5 અને G02 X2.25, આ વસ્તુ તમે જોઈ શકો છો. આ ખાલી તમે નોંધી લો દીકરા, બોલ. જો G01 X1.5 એવું લખેલું છે, દેખાય છે તમને? અને G02 X2.25 Y1.5 I0 અને J-0.75 એવું લખેલું છે, દેખાય છે? કેન યુ સી? યસ સર. ઓકે, તો નોટ થઈ ગયું દીકરા? નોટ કરી નાખો, ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, કેમ કે ઇઝી થઈ જશે. ઇટ વિલ બી વેરી ઇઝી ફોર યુ ઇફ યુ વર્ક વિથ મી, નહીં આમ તમને તકલીફ પડશે. એટલે G01 X1.5 બરાબર અને G02 X2.25 અને Y1.5 અને I0 લીધો છે અને J-0.75 છે. હવે તમને છે ને X1.5 X2.25 Y1.5 એ તો ખ્યાલ આવી જશે, પણ I0 કેમ લીધો છે અને J-0.75 કેમ લીધો છે તે આપણે સમજવાનું છે આની અંદર. અને આઈ ને જે આપણે દીકરા, હવે તમને એમ થતું હશે કે સર અહીંયા આપણે રેડિયસ બી લખી શકતે આર લઈને, તો હા, આર લઈને બી કરી શકાય દીકરા, બરાબર. યુ કેન ડુ વિથ ધ હેલ્પ ઓફ આર ઓલ્સો, કે ભાઈ એક્સ વાય લખવું હોય ને આર તમે લખતે, બરાબર. સો યુ કેન ઇઝીલી ડુ ધેટ, આર તમે ઇઝીલી લખી, પણ આર આર આપણે છે ને તો 180 ની ઉપર ડિગ્રી હશે ને તો યુ કેનોટ યુઝ આર, પ્લીઝ રિમેમ્બર. 180 ડિગ્રીથી વધારે મશીનિંગ કરવાનું હશે, અથવા માનો કે ઇલિપ્સ કહેવાનું મશીનિંગ કરવાનું, ઇલિપ્સ, બરાબર, ત્યારે તમે આર ના વાપરી શકો, કારણ કે ત્યારે આઈ અને એક્સ અને વાય બે એક્સિસમાં ચેન્જ થશે માય ડિયર. એટલે તમારે બે કોઓર્ડિનેટ્સ વાપરવા પડશે અલગ અલગ, બરાબર. આર એટલે શું કે તમારું એક્ઝેક્ટ સર્ક્યુલર હોય અને 180 ડિગ્રીનું હોય ને મશીનિંગ, તો જ તમે એને વાપરી શકો, બરાબર. એટલે નોટ થઈ ગયું દીકરા? નોટ થઈ જાય તો યસ કહેજો તમે. યસ સર, થઈ ગયું. ઓકે, વેરી ગુડ. ચાલો તો આપણે આગળ જઈએ.
હવે આ મેં કાલે તમારા માટે આઈ હેવ પ્રિપેર્ડ ધીસ પીપીટી બરાબર હવે તમને ખ્યાલ આવે એટલા માટે જો મેં શું કર્યું છે કે અહીંયા એક કોઓર્ડિનેટ્સના નામ આપી દીધા છે કે ભાઈ તમારું કટિંગ ટૂલ જે સ્ટાર્ટ પોઈન્ટ પર છે બરાબર દેટ ઇઝ એ ત્યાં મેં એ નંબર આપ્યો છે અને બીજો નંબર જે આપ્યો છે ત્યાંથી બી બરાબર એટલે કટિંગ ટૂલે એ થી બી જેટલું મશીનિંગ કરવાનું છે અને ક્લોકવાઇઝ ડિરેક્શનમાં છે યુ કેન સી બરાબર તો હવે આ ક્લોકવાઇઝ ડિરેક્શનમાં પહેલામાં પહેલું આપણે દીકરા જો આ જે G01X1.5 જે છે એ કેવી રીતના આવ્યું તે આપણે જોવું જોઈએ કારણ કે આપણે પ્રોગ્રામ ક્યાંથી લખવાનો છે બરાબર તો એક્સ વાય ઓરિજિનથી લખવાનો છે જો એક્સ વાય ઓરિજિન એનું સેન્ટરમાં છે નીચેના ભાગે તમે જોઈ શકો ઇટ ઇઝ એટ ધ બોટમ મોસ્ટ પાર્ટ બરાબર એક્સ વાય ઓરિજિન છે હવે ત્યાંથી તમે જોઈ શકો છો તો તમારું જે એ જે લોકેશન કટર એ પર છે એ યુ કેન સી એટલે એનો જે સેન્ટર છે ને ત્યાંનું તમારું કોઓર્ડિનેટ શું હશે તો આપણે G01માં લાવીશું G01X1.5 હવે X1.5 કેમ દેખાય તો તમને દીકરા દેખાય છે કે ભાઈ ઉપર મેં જો રેડ કલરનું લખેલું છે કે 2.0 - 0.5 મેં લખેલું છે ઇઝ 1.5 ખ્યાલ આવે છે તમને યસ સર રેડ હા 2.0 - 0.5 = 1.5 મેં એવું લખેલું છે હવે એવું મેં એટલા માટે લખ્યું છે કે મારે એના કોઓર્ડિનેટ શોધવા એ ક્યાં છે એક્સ એક્સિસમાં તે મારે જોવાનું છે તો એ કારણ કે આમાં એવું માની લીધું હશે કે એક્સ સીધો જ આવ્યો છે જો ઇટ ઇઝ મૂવિંગ ઇન ધ સ્ટ્રેટ ડિરેક્શન ઉપર તમે જોશો ને જ્યાં પેલી લાઈન છે તો એ તમારો એ જે કટર છે એ વાળી જે કટર એ સીધી મૂવ થઈ છે એક્સ જ ડિરેક્શનમાં એટલે એક્સનો જ કોઓર્ડિનેટ વાયમાં ઉપર નીચે નથી થતી એટલે ફક્ત આપણે એક્સ જ કોઓર્ડિનેટ આવશે અને એક્સ 1.5 એટલા માટે આવ્યો છે કારણ કે તમે જોઈ શકો છો કે ઓવરઓલ તમારો વર્કપીસ સેન્ટરથી જે એનો એન્ડ છે આખાનો 4 છે એટલે અડધો કેટલો થશે 2 થશે દીકરા 2.0 યસ સર બરાબર હા અને એમાંથી મેં માઇનસ 0.5 કર્યું છે દીકરા હવે માઇનસ એટલા માટે કર્યું છે કારણ કે એ પોઈન્ટ જ્યાં તમારા કટર એ સુધી જ આવી છે એવું બતાવે છે આ લોકો તમારી કટર એ સુધી જ આવી છે બરાબર હવે એ સુધી જ આવી છે એટલે એટલું ડિસ્ટન્સ કેટલું થશે તો મારે એટલું ડિસ્ટન્સ બરાબર પેલામાંથી જે આખો 2 જે છે ને એમાંથી માઇનસ કરવું પડશે દીકરા એટલું યાદ રાખજો એ જેટલું ડિસ્ટન્સ અને તમે જોઈ શકો છો તેમ એ કટરનો એ જો હું નીચે એને ઉતારીશ ને તો એ કેટલા જો 0.5 mm જેટલો દૂર છે જે કટરનો આપેલા વર્કપીસનો એન્ડ છે ને ત્યાંથી એ કેટલું અંદરની સાઈડ છે એ પોઈન્ટ તો 0.5 mm જેટલો અંદર છે 0.5 જો લેટ મી એક્સપ્લેન યુ ડઝન્ટ મેટર બરાબર હું તમને ચલો ફરી પાછો આઈ વિલ એક્સપ્લેન યુ બરાબર ઓકે આ તો ખ્યાલ આવી ગયો છે તમને ઓકે સો આઈ વિલ ટેક ધ ન્યુ પાર્ટ લેટ મી એક્સપ્લેન યુ બરાબર હું તમારા માટે આઈ વિલ ડ્રો ધીસ ડાયાગ્રામ બરાબર ઓકે હવે તમારું કટર દીકરા અહીંયા છે માનો કે યોર કટર ઇઝ હિયર અહીંયા સુધી જ એને લાવવાનું છે એમ માનો બરાબર યોર કટર વિલ બી હિયર બરાબર હવે આ કટર હવે આ વર્કપીસનું જે આપણે છે વર્કપીસનું સેન્ટર દોરી દઉં છું બરાબર સો ધીસ ઇઝ સપોઝ વર્કપીસ સેન્ટર બરાબર અને આ જે વર્કપીસનું સેન્ટર દીકરા જે છે ડેટ આઈ વિલ શો યુ વિથ ધ રેડ કલર ડોટ ઓકે બરાબર સો સપોઝ ધીસ ટોટલ ઇઝ માય ડિયર ટોટલ ઇઝ આ ટોટલ લેન્થ છે પ્લીઝ સી બટ ધીસ ટોટલ ઇઝ 2 mm 2 આ યુનિટ આઈ એમ નોટ ટોકિંગ બરાબર 2 છે ઇટ ઇઝ 2 આઈ વિલ જસ્ટ મેગ્નિફાય ઇટ ડઝન્ટ મેટર ઇટ ઇઝ 2 બરાબર ટોટલ ઇઝ 2 અને આ જે પોઈન્ટ તે પેલા એજથી કેટલું દૂર છે દીકરા તો એ કેટલું દૂર છે આ જે પોઈન્ટ છે એ આ જે ડિસ્ટન્સ છે ને એ 0.5 છે તમે જોઈ શકો છો જો મેં બતાવું છું તમને આઈ વિલ જસ્ટ શો યુ આ જે ડિસ્ટન્સ છે ઇટ ઇઝ 0.5 તમને દેખાશે કશો વાંધો નહીં ધીસ ડિસ્ટન્સ ઇઝ 0.5 તો તમને દેખાશે વાંધો નહીં આવી ગયું 0.5 હવે મને દીકરા કયું ડિસ્ટન્સ જોઈએ છે તો નાવ હા નાવ આઈ રિક્વાયર ધીસ ડિસ્ટન્સ કારણ કે અહીંયા એ પોઈન્ટ હતો આપણો ધીસ ઇઝ અવર એ પોઈન્ટ બરાબર અને એને આ મારે કારણ કે કટર પહેલાં એવું માની લેવામાં આવ્યું છે કે કટર તમારું દીકરા પહેલાં અહીંયા હતું જો આમ બસ કટર અહીંયા છે ભલે પહેલાંમાં બતાવેલું નથી બટ યુ કેન અન્ડરસ્ટેન્ડ ધીસ બરાબર એટલે કટર કારણ કે સેન્ટરથી આપણે ગણવાનું છે યુ હેવ ટુ કાઉન્ટ ઇટ ફ્રોમ ધ સેન્ટર
એટલે સેન્ટરમાં કટર અહીંયા જ છે. આપણે જસ્ટ વન અહીંથી તમારે કાઉન્ટિંગ કરવાનું છે, બરાબર. એટલે સીધું કેટલું ટ્રાવેલ કરે છે, તો સીધું ટ્રાવેલ એ કેટલું કરશે માય ડિયર, તો ઇટ વિલ ટ્રાવેલ ધીસ મચ ડિસ્ટન્સ. સો ધીસ બ્લુ લાઇન વિલ બી નથિંગ બટ ઇટ ઇઝ ઇક્વલ ટુ 2 - 0.5. સો ધીસ ઇઝ 2 - 0.5, દેટ ઇઝ ઇક્વલ ટુ 1.5. સો ઇઝ ઇટ ઓકે માય ડિયર? હોપ યુ હેવ અન્ડરસ્ટુડ ધીસ. દીકરા, છે કોઈ બીજાને ક્વેરી? ઓકે, ચાલો કઈ વાંધો નહીં. ઓકે દીકરા, બરાબર ક્લિયર થઈ ગયું છે ને? યસ કહે છે તો ભાઈ. યસ સર. ઓકે, વેરી નાઇસ, વેરી નાઇસ. બરાબર, જો એટલે આપણે આમાં પહેલે જો એટલે આપણો આ 1.5 આવ્યો છે. સો ધીસ ઇઝ ધ એક્સ કોઓર્ડિનેટ, બરાબર. અહીંયા તમે જોઈ શકો કે અહીંયા આપણું કટર સીધું જ મૂવ થયું છે. સીધું મીન્સ ઇન એક્સ ડિરેક્શન, બરાબર. ફક્ત વી આર મૂવિંગ ઇન, અવર કટર ઇઝ મૂવિંગ ઇન એક્સ ડિરેક્શન. આ જે ડિરેક્શન છે ને દીકરા, તે એક્સ ડિરેક્શનમાં જ આપણી કટર મૂવ થઈ છે. ઇન એક્સ ડિરેક્શન ઓનલી, ઓનલી ઇન એક્સ ડિરેક્શન, બરાબર. એટલા માટે, એટલા માટે શું થયું છે, એક્સ ડિરેક્શનમાં જ મૂવ છે, એટલે ઓનલી ધેર ઇઝ એક્સ કોઓર્ડિનેટ. ફક્ત એક્સ કોઓર્ડિનેટ જ આપણે લખ્યો છે. એટલે આપણે આમાં શું લખેલું હતું કે G01, બરાબર, G01. પછી પેલામાં શું, લેટ અસ સી અવર ધેટ સ્લાઇડ, લેટ મી શો યુ. ઓકે, G01 X1.5, બરાબર. X1.5 મીન્સ ઇન G01 થી મશીનિંગ થતું જશે, અને ક્યાં સુધી, X1.5 જે છે ને, એટલે એ પોઈન્ટ જે છે ને દીકરા, ત્યાં સુધી આવશે આ એ પોઈન્ટ, બરાબર. એ પોઈન્ટ સુધી મશીનિંગ સ્ટ્રેટ કરશે. હિયર આઈ એમ શોઈંગ યુ બાય રેડ ડોટ, બરાબર. સો G01 X1.5, હવે ખ્યાલ આવી ગયો G01 X1.5 શા માટે લખ્યું છે પહેલા ક્વોડ્રન્ટમાં? બિકોઝ યોર કટર ઇઝ એટ ધ સેન્ટર, ઇટ ઇઝ મૂવિંગ ઇન એક્સ ડિરેક્શન, X1.5 સુધી. કારણ કે પછી શું થશે, પછી ઇટ હેઝ ટુ મેડ અ સર્ક્યુલર આર્ક, કોઈ સર્ક્યુલર આર્ક મારવાનો છે. ક્લિયર? હોપ ધીસ ઇઝ ક્લિયર માય ડિયર. યસ સર. ઓકે, હવે આપણે બીજા પર, હવે જો, હવે નાવ વી વિલ ગો ઓન ધ નેક્સ્ટ, કે બીજી લાઇનમાં દીકરા શું લખેલું છે એ લોકોએ. લેટ અસ સી, ઇન ધ સેકન્ડ લાઇન ધી હેવ રિટર્ન G02 X2.25. લેટ મી કોપી ધીસ, ડોન્ટ વરી, આઈ વિલ કોપી ધીસ ફોર યુ. ના, ધી સેકન્ડ લાઇન, એન્ડ હાઉ વી વિલ, હાઉ વી કેન રાઇટ ડેટ, ડેટ આઈ વિલ એક્સપ્લેન યુ, બરાબર. ઓકે, હિયર ઓકે. સો હોપ યુ કેન સી ધીસ ઇન ધ સેમ પીપીટી. હવે બીજું આપણે દીકરા શું, જી, કારણ કે નાવ વી આર ગોઈંગ ટુ ડુ ધ પર્ટિક્યુલર આર્ક ઇન ક્લોકવાઇઝ ડિરેક્શન, બરાબર. આપણે મશીનિંગ કરવાનું છે ઇન ક્લોકવાઇઝ ડિરેક્શનમાં, મશીનિંગ કરવાનું છે, બરાબર. કે ભાઈ મશીનિંગ ઇન ક્લોકવાઇઝ ડાયરેક્શન, બરાબર. આપણે મશીનિંગ કરવાનું છે ફ્રોમ X1.5 પછી આપણે કરવાનું છે દીકરા, બરાબર. ઓકે, સો વી હેવ ટુ ડેફિનેટલી યુઝ G0.2. એમ આઈ રાઈટ? G0.2 તો યુઝ કરવો જ પડશે ને દીકરા. G02 કમાન્ડ વી હેવ ટુ યુઝ. હવે આપણે એ જોવાનું છે કે X2.25 ક્યાંથી આવ્યા, કારણ કે હવે X2.25 શું હશે દીકરા, ખબર છે કે X2.25 અને Y1.5 એમ લખેલું છે, તમે જોઈ શકો છો તેમ, બરાબર. હવે એ શું હશે, X2.25 અને Y2.5 શું હશે દીકરા, ખબર છે? ઓકે, તો એ શું હશે, તો એ આજે તમારું કટર અહીંયા આવી જવાનું માય ડિયર, તો તેના કોઓર્ડિનેટ્સ છે, એન્ડ કોઓર્ડિનેટ્સ કહેવાય, બરાબર. ઇટ વિલ બી ધ એન્ડ કોઓર્ડિનેટ્સ, કે અહીંયા તમારું કટર અહીંયા લાવવાના છો તમે, અહીંયા, બરાબર. એટલે ઇટ વિલ બી ધ કોઓર્ડિનેટ હિયર, ઇટ વિલ બી ધ કોઓર્ડિનેટ હિયર. અહીંયા જે તમે જોઈ શકો છો, બરાબર, અહીંયા જે બી પોઈન્ટ હશે તેના કોઓર્ડિનેટ હશે. જો બી પોઈન્ટ દેખાયો દીકરા તમને, મેં બીજો, એટલે કટર ક્યાંથી ક્યાં આવવાનું, જો બી પોઈન્ટ દેખાયો હશે હવે તમને, એ થી બી, બરાબર. એટલે બી પોઈન્ટના કોઓર્ડિનેટ હશે દીકરા. જો તમને દેખાય, હવે X2.25 થશે કે ના થાય તે મને કહો. X2.25 એટલે છે કે ભાઈ, જો એક્સ એટલે કે બી પોઈન્ટમાં જે મેં જે સેન્ટર પોઈન્ટ દોર્યું છે, જો બે લાઇન મેં જે બતાવી છે, ચાલો બ્લેક પોઈન્ટથી તમને બતાવું નાનું સર્કલ, એ પોઈન્ટના કોઓર્ડિનેટ જોઈશે આપણે, બરાબર. જો આ આઈ વિલ જસ્ટ શો યુ વિથ અ થીક લાઇન, બરાબર, બરાબર. આ કટરનું સેન્ટર છે, બ્લેક કલર દેખાય છે દીકરા તમને? ઓકે, જસ્ટ આઈ વિલ મેગ્નિફાઈડ ઇટ. ઓકે, હવે તમને દેખાશે, વાંધો નહીં. જો હવે, હવે નાવ યુ આર એબલ ટુ સી, બરાબર. જો બ્લેક કલર દેખાય છે દીકરા,
जो बराबर એટલે બ્લેક કલર સુધી તમારે લાવવાનું છે આ બ્લેક કલર સુધી તમારે મૂવ કરવાનું છે એક્સ ડિરેક્શનમાં બરાબર સો ધેટ વિલ બી ધ કોઓર્ડિનેટ તો બ્લેક કલર એટલે દીકરા જો આ કેટલું ડિસ્ટન્સ થશે આ જે છે તો 2 તો ઓલરેડી છે જ પણ આ જે કટરનું સેન્ટર જે છે બરાબર કટરનું સેન્ટર અને આ જે ડિસ્ટન્સ છે એક્સ એક્સિસમાં એ કેટલું છે 0.25 છે 0.25 છે બરાબર ઇટ ઇઝ 0.25 ब्लेक कलर जो है तेटलू ज 0.25 हम ए 0.25 दीकरा आपणे क्यांथी लाव्या खबर छे ते 0.25 शू छे खबर तो लेट अस सी बेक आपणे जो पाछा जोईए जो हवे ए 0.25 शू छे तो अहींया तमे तमारी पीपीटी में जोई शको छो के आ जे नानो रेडियस जे छे ते 0.5 छे मोटो रेडियस 0.75 छे तो आज एक्स एक्सिस डिस्टन्स जो तमने जोईत हे तो 0.75 में 0.50 माइनस करवा पड़ से ट्राई टू अंडरस्टेन्ड इट के 0.75 में जो 0.50 माइनस करीशु दीकरा तो 0.25 आवशे बराबर एटले आपणे ए 0.25 अहींया जे मैं तमने बतावी छे दीकरा आमां तो ए 0.25 डिस्टन्स छे एक्स एक्सिस बराबर एट्ले आमां 2 प्लस टोटल डिस्टन्स सेंटर ऑफ आर्क सुधीनुं छे एटले आपणे शुं करवुं पड़शे के इट विल बी नथिंग बट 2 प्लस 0.25 देट इज 2.25 सो दिस इज हियर इट इज रिटन जी 0 टू एक्स 2.25 होप दिस इज क्लियर क्लियर ने ओके दीकरा कारण के जो मारे एटला माटे तमने पूछे कारण के नहीं खबर पड़ से हूँ आगे वधी जाऊँ एटला माटे दीकरा मैंने पूछा करूँ पड़े हाँ चलो कसो वांधो नहीं एटले एक्स 2.25 पर पाछो आ पॉइंट छे ने दीकरा एमां जो के ए एक्स डिरेक्शन में पण आगळ आव्युं छे ने वाई डिरेक्शन में पण ऊपर नीचे थयुं छे पहेलामां तो वाई झीरो हतो एटलू स्ट्रेट मूव थतुं हतुं पण आमां तो एक्स डिरेक्ट कारण के आर्क मार्यो ने एटले एक्स डिरेक्शन में मूव थयुं छे ने वाई डिरेक्शन में मूव थयुं छे तो वाई तमे गणी शको दीकरा वाई केवी रीतना लीधो छे तो वाई केटलो थशे तो આપણો જે માનો કે આ ડિસ્ટન્સ કેટલું છે એનું સેન્ટર થી આર્ક કેટલું છે 1.5 છે 1.5 એનું આર્ક અપ એનું નીચે છે કેન યુ સી ધીસ હિયર આ 1.5 આપણે આગળ પણ જોયું હતું જો તમને સર્કલ પાડીને બતાવું બ્લેક કલરનું આ 1.5 નથી સોરી માય ડિયર ઇટ ઇઝ 0.5 આ 0.5 છે કે નથી આ તમારું જે આર્ક નીચે જે છે ને જે વાય એક્સિસમાં 0.5 જેટલું ડિસ્ટન્સ છે સીધું વાય એક્સિસ કારણ કે હા કારણ કે આ તમે જો આ 0.5 છે નાનો આર જો હવે તમે જોશો તો ખ્યાલ આવશે જો અહીંયા તમે જોઈ લો બરાબર હિયર યુ કેન સી બરાબર અહીંયા તમે જોઈ શકો તો આર 0.5 એટલે અંદરનો જે આર છે ને તે તમે જોશો ને તો આ સીધો આ એરો જે બતાવેલો છે 0.5 નો છે એટલે તમારે શું કરવું પડશે દીકરા કે તમારે જે આખો અડધો કટર અડધો જે વર્કપીસ 2 ડાયમેન્શન છે એના તો 2 - 0.5 કરવું પડશે યુ હેવ ટુ ડુ 2 - 0.5 બરાબર એટલે 2 - 0.5 કરશો ને દીકરા એટલે 1.5 આવી જશે બરાબર સો 2 - 0.5 બરાબર કારણ કે 2 આખા વર્કપીસનો છે એનો વાય એક્સિસ સાઈડ એવી અને 0.5 શું છે કટરનો નાનો રેડિયસ છે બરાબર એટલે આપને મળશે 1.5 બરાબર સો આઈ વિલ જસ્ટ ઓકે G01 એક્સ ઓકે હા સો યુ કેન સી હિયર બરાબર ઇન ધ સેકન્ડ લાઇન યુ કેન ક્લિયરલી સી ઇટ ઇઝ રિટન G02 એક્સ 2.25 કારણ કે જે બી પોઈન્ટ છે દીકરા જે બી પોઈન્ટ કટર તમારો જે આવે છે એના કોઓર્ડિનેટ્સ જ છે આ બીજું કંઈ નહીં એક્સ શું છે ને વાય દેર કોઓર્ડિનેટ્સ વિથ રિસ્પેક્ટ ટુ સેન્ટર આ સેન્ટરથી જો તમે એના કોઓર્ડિનેટ્સ ગણશો બરાબર આ સેન્ટરથી જો કોઓર્ડિનેટ્સ ગણશો દાખલે કે તો એ કેટલા થશે 2.25 થશે અને વાયમાં 1.5 થશે સિમ્પલ ઓકે સો નાવ હવે આ આ તમે એટલે G02 આપો દીકરા ત્યારે તમારે શું એના એન્ડ કોઓર્ડિનેટ્સ આપી દેવા પડે અને અહીંયા એની સાથે ક્યાં તો રેડિયસ લખી દેવો પડશે આઈધર યુ કેન રાઇટ રેડિયસ બરાબર પણ આપણે રેડિયસ નથી શીખવાના આપણે વી આર ગોઈંગ ટુ રાઇટ ઇન ફોર્મ ઓફ આઈ જે કે આપણે આઈ જે અને કે ફોર્મમાં લખીશું બરાબર હવે આપણે આરનો યુઝ કરવાના નથી પણ આપણે એક્સ અને વાય છે એટલે આપણે આઈ અને જેનો યુઝ કરીશું દીકરા એટલું યાદ રાખજો આપણે આઈ અને જેનો યુઝ કરવાના છે બરાબર હવે ખાસ તમારે જોવાનું છે કે આઈ અને જે આપણે કેવી રીતના વાપરશું આની સાથે G02 એક્સ 2.25
बराबर एनी साथे आई अने जे केवी रीतना वापरीशुं ते आपणे जोवाना छे. सो लेट अस सी देट. बराबर एटले हूँ खाली आने कॉपी मारू छूँ कि भाई आ छे ज तमारू. बराबर हवे आनी साथे आपणे शुं आई अने जे केवी रीतना लखीशुं ते जोवाना छे. सो देट यू हेव टू सी. बराबर तो लेट मी एक्सप्लेन यू अगेन. बराबर तो हवे आपणे दीकरा शुं जोवानुं छे तो कटर तमारू क्यां हतुं ते आपणे लेट अस सी इट अगेन. डझंट मेटर. फरी पाछू आई हेव टू ड्रॉ ध पर्टिक्युलर फिगर. डझंट मेटर. कंट्रोल सी. आई विल कॉपी धीस. आई हेव टू न्यू ज बनावू पड़शे दीकरा मारे. ओके बराबर आ एनो ओरिजिनल कोओर्डिनेट छे. હવે આઈ વિલ પ્રિપેર ધ ન્યૂ વર્કપીસ. તમારા માટે નવો વર્કપીસ હું ફરી પાછો બનાવીશ. હવે બહુ ઇમ્પોર્ટન્ટ છે દીકરા. હવે હું છે ને એક જ ક્વોડ્રન્ટ બનાવું છું. પ્લીઝ રિમેમ્બર એક જ ક્વોડ્રન્ટ છે મારો. ફર્સ્ટ ક્વોડ્રન્ટ જ છે. બરાબર આપણો અડધો જ વર્કપીસ છે. એટલે અડધો વર્કપીસ છે એમાં આ લેન્થ કેટલી છે? નીચેની લેન્થ કેટલી હશે? કેટલી છે આટલી લેન્થ? કેટલી છે દીકરા? હુ વિલ ટેલ? કેટલી છે? ટુ. વેરી ગુડ. અને એ રીતે આ ઊભું જે છે એ પણ ટુ જ છે. બરાબર વેરી નાઇસ માય ડિયર. બરાબર આ પણ આપણું ટુ જ છે. ટુ. બરાબર આપણો કટર જોજો દીકરા. હા કે કટર હવે હું તમને થોડી મોટી બતાવીશ તો બિગ. બરાબર એટલે તમને સમજવામાં ઈઝી પડશે. કે ભાઈ અહીંથી આપણે એવું માની લે કે તમારું કટર અહીંયા છે ને આખો આ સર્ક્યુલર છે. હા દીકરા એવું માનજો તમે. અને કટર અહીંયા આવે ને હું રેડ કલરમાં લઈ લઉં છું. ડઝન્ટ મેટર. રેડ લેતું નથી કોઈ વાંધો નહીં. ઓકે નાવ ઇટ ઇઝ ટેકિંગ. ઓકે સો આઈ વિલ ડ્રો રેડ. કે આ કટર તમારું અહીંયા આવે છે. હવે દીકરા તમારે જો આઈ જે કે શોધવું હોય ને તો આપણે શું કરવાનું? એટલું યાદ રાખવાનું કે તમારું કટર આપણે શું બતાવવાનું છે? અહીંથી અહીંયા આવ્યું છે. બરાબર યોર કટર ઇઝ કમિંગ ફ્રોમ હિયર ટુ હિયર. બરાબર હવે આપણું કટર અહીંયા આ રાઉન્ડ મારવાનું છે. બરાબર એક રીતે આ રીતે રાઉન્ડ આવશે. તમારું કટર રાઉન્ડ કરીને અહીંયા આવવાનું છે. બરાબર અહીંયા આપણે પોઈન્ટ એ છે. અહીંયા એ છે અને અહીંયા જે છે તે બી છે. બરાબર એટલે નાવ યુ હેવ ટુ આપણે એક્સ 2.25 નો એન્ડ પોઈન્ટ તો લખી દીધા છે આ બીના. કે બીના એન્ડ પોઈન્ટને કેટલા છે? એક્સ 2.25 વાય 1.5. પણ એનો આઈ અને જે હવે આપણે શોધવા તો એ શોધવા માટે દીકરા તમારે શું કરવું પડે ખબર છે? કે તમારે બહુ ઇઝી મેથડ તમને બતાવું છું. કે ભાઈ તમારે ફક્ત પહેલાં શું કરવાનું દીકરા? તો એ અને બી આ જે બે પોઈન્ટ છે ને ત્યાંથી તમારે એક એક્સ એક્સિસ અને વાય એક્સિસ. બરાબર એક્સ એક્સિસ અને વાય એક્સિસના તમારે કોઓર્ડિનેટ દોરી દેવાના. એટલું કામ કરવાનું. ધીસ યુ હેવ ટુ ડ્રો. આટલું કામ થશે આપણે એ અને બીના. કેન યુ ડ્રો ધ એક્સ એન્ડ વાય એક્સિસ? કોઈ પણ જગ્યા પોઈન્ટ હોય આ રીતે તમે કોઓર્ડિનેટ દોરી શકો કે ના દોરી શકો? કે જે બે ઇન્ટરસેક્ટ થવા જોઈએ દોરી શકાશે દીકરા? યસ સર. ઓકે બરાબર. તો આ રીતે તમારે બે ઇન્ટરસેક્શન પોઈન્ટ લાવી કાઢવાનું તમારે ગમે ત્યાં તમારે તમારે મશીનિંગ કરવાનું હોય જોબની ઉપર. બરાબર તમારે આ રીતે મિલિંગની અંદર આ રીતે તમારે એક્સિસને ઇન્ટરસેક્ટ કરાવી દેવાની. એટલે બહુ ઇઝી થઈ જશે. જોજો પછી શું કરવાનું. હવે આપણે થોડું ધ્યાન આપજો. હવે આમાં આપણે આઈ અને જે ફાઇન્ડ કરવાના છે. બરાબર કે વોટ ઇઝ આઈ? બરાબર વોટ ઇઝ જે? આપણે આઈ અને જે ફાઇન્ડ કરવાના છે. કે ઓકે ડઝન્ટ મેટર ઇટ ઇઝ વેરી ઇઝી. બરાબર હવે આઈ અને જે ફાઇન્ડ કરવા માટે આપણે દીકરા એ જોવાનું કે તમારું કટર જો અત્યારે ક્યાં છે? કઈ એક્સિસ પર છે? વાય એક્સિસ પર છે કે એક્સ એક્સિસ પર છે? અને ક્યાં જાય છે? વાય એક્સિસ કે એક્સ એક્સિસ પર ક્યાં છે અને કઈ એક્સિસ પર જાય છે તે મને પહોંચાડો. ફ્રોમ વેર ઇટ ઇઝ અને વેર ઇટ ઇઝ ગોઈંગ. ઓન વિચ એક્સિસ પર છે અને ઓન વિચ એક્સિસ ઇટ ઇઝ ગોઈંગ? કેન યુ ટેલ મી? આ બે એક્સિસ તમે દોરી દીધી છે તમારી સામે એટલે કઈ એક્સિસ પર છે ઇનડાયરેક્ટલી? હલો. કઈ વાંધો નહીં દીકરા, ભૂલ પડે તો કશો વાંધો નહીં. હલો હલો અવાજ નથી આવતો દીકરા. હલો તમારો અવાજ નથી આવતો દીકરા. ખબર નહીં, આઈ ડોન્ટ નો. બોલતા છે સર. હા હા બોલો બોલો દીકરા બોલો. હા એટલે જો આ તમને વાય એક્સિસ પર છે દેખાય છે? વાય એક્સિસ પર છે ને આપણો?
बराबर ओके अने एक्स एक्सिस पर जाय छे आ एक्स एक्सिस छे दीकरा नीचे ने ऊपर ने सीधी छे એટલે જો સીધી એક્સિસ આવી એ પરથી અને બી પરથી આડી જાય છે એટલે કયા પોઈન્ટ પર છે આપણો પોઈન્ટ ક્યાં છે કઈ એક્સિસ પર છે વાય એક્સિસ પર છે ને યસ સર હા અને એક્સ એક્સિસ પર જાય છે જો આવું થાય ને કે વેન ધ પોઈન્ટ ઇઝ મૂવિંગ ફ્રોમ તમને ફંડામેન્ટલ કે ભાઈ વેન કટર ઇઝ મૂવિંગ ફ્રોમ વાય એક્સિસ ટુ એક્સ એક્સિસ એટલું યાદ રાખજો જોઈ લો અમે લખ્યું બી છે હા વેન ઇટ ઇઝ મૂવિંગ ફ્રોમ વાય એક્સિસ ટુ એક્સ એક્સિસ ધેન બરાબર તો એક્સ એક્સિસ પર આવી ગયું છે ને એટલે તમારે એમ માનવાનું કે એક્સ એક્સિસ ઝીરો થઈ જાય એક રીતે ધેન એક્સ ઇક્વલ ટુ ઝીરો એક્સ ઇક્વલ ટુ જો ઝીરો થાય તો એક્સ કોની સાથે નિસ્બત છે દીકરા એક્સ આઈ જે કોની સાથે આઈ જે કે સાથે આઈ સાથે એક્સ એટલે પેલો લેટર આઈ સાથે બરાબર તો તમારે આઈ ઓટોમેટિક ઝીરો જ લઈ લેવાનો એટલું યાદ રાખજો જો તમારો તમારો ક્યાં હતો કટર ઉપર હતી વાય એક્સિસ પર ત્યાંથી એ કટ કરી કરીને ક્યાં આવી બી પર આવી બી એક્સ એક્સિસ એટલે બી પરનો કોઓર્ડિનેટ ઝીરો થઈ જશે બરાબર એટલે તમે જોઈ શકો કે એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો બરાબર તો આઈ ઇઝ ઇક્વલ ટુ ઝીરો બરાબર એટલે તમારે શું કરી દેવાનું દીકરા આઈ ને ઝીરો કરી દેવાનો એમ ભૂલવા વગર તમારા આઈ શુડ બી ઝીરો બરાબર એટલે જે આપણે આઈ ઇઝ ઇક્વલ ટુ આપણો કેટલો આવશે આઈ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આપણે લેવાનો છે એટલું યાદ રાખજો આઈ ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને તમે કહેશો કે સર તો જે શું લેવાનો છે તો જે આપણે શું લઈશું દીકરા કે જે તમારો જે રેડિયસ આપેલો છે ને આપણો મોટો રેડિયસ કેટલો છે 0.75 છે લેટ મી શો યુ બરાબર હિયર યુ કેન સી ઇન અવર પીપીટી સી 0.75 છે આપણો બરાબર 0.75 છે એ દેખાય જોઈ શકો છો તમે દીકરા મોટો રેડિયસ કેમ કે બહારની સાઈડનો રેડિયસ ઘણું પડશે ને આપણે હા બરાબર એટલે આપણે તમારે એ આપણે જે લેવાનો છે 0.75 પણ તમે જોઈ શકો છો માઇનસ છે દીકરા જોવું છે આ જો જે માઇનસ 0.75 લખેલું છે આમાં ડાયાગ્રામ એક મિનિટ તમને મોટો કરીને બતાવો થોડો જો નાવ યુ કેન સી આઈ થિંક જે માઇનસ 0.75 લખેલું છે યસ સર માઇનસ હા જો હવે હવે તમને બતાવી દઉં બસ આપણું પતવાનું છે વાંધો નહીં તમે થાય કહો છો પણ વાંધો નથી બસ બરાબર એટલે જે આપણું લખી દે જે 0. આપણે ઇક્વલ ટુ કાઢી નાખું કંઈ વાંધો નહીં આ તો તમને બતાવવા માટે ઇક્વલ ટુ લખ્યું હતું તો જે કેટલું લેવાનું છે 0.75 પણ તમને એમ થશે સર આપણે માઇનસ કેમ લેવાનું છે એવું પ્રોબ્લેમ થાય છે ને કે સર માઇનસ દીધેલો છે ત્યાં હવે માઇનસનો દીકરા એટલું જ કારણ છે આ માઇનસ જે આવ્યો છે શા માટે આવ્યો છે તે તમને હું બતાવું છું કે વાય ઇટ ઇઝ માઇનસ ખાસ ધ્યાન આપજો બરાબર આ જે જે માઇનસ છે ને મેં સર્કલ પાડ્યું છે જો બરાબર તો જે માઇનસ એટલા માટે છે બરાબર જે માઇનસ એટલા માટે છે કે જ્યારે બી આપણી કટિંગ જે જ્યાંથી ચાલુ થાય ને દીકરા જે કટિંગ એક્સિસ તમારા એમાંથી ચાલુ થયું તો તેમાંથી જે એરો જે જાય છે એ સેન્ટર તરફ જાય છે જો એટલે એમાંથી જે એરો જશે આ તમારો સી આ એના સેન્ટર તરફ જાય અને એની ડિરેક્શન કઈ છે તે આપણે જોવાનું એની ડિરેક્શન કઈ છે આ ડિરેક્શન સી યુ કેન સી ધ ડિરેક્શન ડિરેક્શન ઓફ ધીસ એરો પહેલાં સ્ટાર્ટિંગ જે કટર ચાલુ થાય ને તે સેન્ટર તરફ જાય એ જ ડિરેક્શન તમારે જોવાની એટલું યાદ રાખજો આ ડિરેક્શન મૂકવા માટે હવે આ ડિરેક્શન એટલે કઈ કહેવાય આપણે જોઈ ગયા તે માનો કે આપણી પાસે ચાર ડિરેક્શન છે બરાબર સો ધીસ એન્ડ ધીસ ડિરેક્શન સો યુ કેન સી કે ભાઈ આપણે જો આ નીચેના બાજુ જઈએ છીએ જો રેડ કલરમાં ફરી પાછું હું તમને બતાવું છું હા હા આ નીચે એક મિનિટ હા રેડ આવતું નથી દીકરા હા આવી ગયું જો આ રેડ કલરનો આવ્યો એટલે કઈ ડિરેક્શન છે દીકરા નીચે સાઈડ એટલે માઇનસ વાય હા માઇનસ થશે ખ્યાલ આવી ગયો એટલે જો તમે આમાં કેટલું એટલા માટે અહીંયા માઇનસ આવ્યું છે દીકરા સો ધીસ ઇઝ માઇનસ એટલું યાદ રાખજો સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ બરાબર કે તમારે જો આ ફરી પાછો કહી દઉં આપણે શું કર્યું દીકરા બે વસ્તુ ફાઇન્ડ કરી એક તો જી ઝીરો ટુ આ જી ઝીરો વન સાથે આપણે શું લખ્યું એના બી પોઈન્ટના કોઓર્ડિનેટ્સ લખી દીધા બરાબર કે ભાઈ તમારો એક્સ એક્સ હા પહેલાં સોરી જી ઝીરો વન આ વાપરીને શું કર્યું કે કટ આપણો વર્કપીસ સેન્ટરથી કેટલું એક્સ એક્સિસમાં ટ્રાવેલ કરે એ લખ્યું અને પછી બીજું જે જી ઝીરો ટુ લખ્યું ને તેમાં તમારો એક્સ અને વાય એન્ડ પોઈન્ટ શું છે તેના કોઓર્ડિનેટ લખ્યા બી પોઈન્ટના એક્સ 2.25 અને વાય પોઈન્ટ 1.5 પછી આપણે આઈ અને જે લખવાનું છે હવે આઈ અને જે જોવા માટે મેં તમને કીધું
के भाई तमारे शुं करवानुं छे के बे एक्सिस ने इंटरसेक्ट करवानी छे, बराबर। बे एक्सिस इंटरसेक्ट करी पछी तमे आपणे शुं जोयुं के जो मैं लख्युं व्हेन कटर इज मूविंग फ्रॉम वाई एक्सिस टू एक्स एक्सिस, बराबर। तो आपणे शुं जोयुं के एक्स इज इक्वल टू झीरो थई जशे, कारण के वाई एक्सिस पर थी एक्स एक्सिस पर कटर आ गई है, एक्स एक्सिस पर आ गई है एट्ले एक्स बराबर झीरो थी गयु, एम मानवा एक्स बराबर झीरो थी गयु, देर फॉर आई इज इक्वल टू झीरो, बराबर। एट्ले आई झीरो लेवानू छे, अने जे तमारे लेवानू छे जे बारनो रेडियस छे 0.75 ए लेवानू छे, पण एनी माइनस साइन माटे तमे जे ए कटरमांथी जे साइन निकळे छे आपणी नीचेनी साइडे ए तमारे जोवी पड़े सेंटर तरफ, क्लियर। होप दिस इज क्लियर माय डियर। यस सर। दीकरा हाँ, हवे जो तमने अत्यारे भले कन्फ्यूज थशे कई वांधो नहीं, पण तमने आज वस्तु पाछो खाली खाली जरा हवे छेल्लो 5 मिनिट जोई लो के आ मानो के आपणो बी थी ए तरफ जो कटर जाए तो आपणो शुं डिरेक्शन आवी शके, मने कोई कही शके बी थी ए तरफ? केन एनीबडी टेल के आपणी कटर बी पर छे एम मानो अने ए तरफ जाए छे, तो खाली तमे मने G02 वाळुं कहो ने तो चालशे, पहेली लाइन नहीं लखो के G01 मां कटर आम जशे, પણ G02 વાળી શું લાઈન આવી શકે? કેન યુ ટેલ મી? જો G02 માં દીકરા શું આવશે? પેલું માનો કે કટર તમારે બી પર છે, ખ્યાલ આવી ગયો ને તમને? જો બી પર છે અને વી આર મૂવિંગ ફ્રોમ બી ટુ, આપણે ક્યાંથી ક્યાં મૂવ થવાનું છે? બી ટુ ઇફ વી આર કટિંગ ફ્રોમ બી ટુ એ, બરાબર, બી થી એ, ત્યારે આપણે શું ડિરેક્શન થઈશે તે આપણે કહેવાનું છે, બરાબર। તો આપણે શું લખીશું દીકરા? કે પહેલાં આપણે અહીંયા શું લખીશું? તો માનો કે G02 લખ્યું આપણે, ચાલો G02 આ તો લખવું પડશે। એક્સ કેટલું આવશે? તો એક્સ શું આવશે ખબર? એક્સ અને વાય શું આવશે દીકરા અહીંયા? તો તમારા એની પોઝિશન આવશે હવે, બરાબર ને? એની પોઝિશન આવશે ને, આપણે બી થી એ તરફ જતા છીએ એટલે એના કોઓર્ડિનેટ્સ આવશે કે ના આવે? એક્સ અને વાય। હેલો, યસ સર। હા બરાબર ને, આપણે બી થી એ તરફ દીકરા જઈએ, પહેલા આપણે એથી બી કટિંગ કર્યું, તેનો તો આપણે એક્ઝામ્પલ પતી ગયો। આ હું એટલા માટે કરાવું છું કે તમારું કન્ફ્યુઝન દૂર થઈ જાય। આપણે એવું માનીએ કે આપણી કટર બી પર જ છે અને આપણે એ તરફ મૂવ થઈએ છીએ, બરાબર। વી આર થિંકિંગ ઇન ધેટ વે કે ભાઈ વી આર કટિંગ ફ્રોમ બી ટુ એ, તો પહેલાં પહેલું આપણે શું લખશું કે બી થી એ તરફ જવાનું છે એટલે એના કોઓર્ડિનેટ શું હશે તે લખવાના છે, એ તો આપણે લખાઈ જશે વર્કપીસ પરથી, બરાબર, કે એક્સ વાય શું છે। પણ પછી આપણે શું લખવાનું આવશે દીકરા? આઈ અને જે લખવાનું આવશે, એન્ડ જે। તો ચાલો આમાં તમે લખી શકો કે આમાં તમે કહી શકો દીકરા કે આઈ અને જે શું આવશે? આમાં ઝીરો કયો આવશે? હવે આપણી કટર કયા એક્સિસ પર છે અને કયા એક્સિસ પર જાય છે? માનો બી થી એ તરફ જશે તો એક્સ થી વાય। હા, એક્સ થી વાય, વેરી ગુડ, વેરી નાઇસ માય ડિયર। હવે વાય પર આવી ગઈ એટલે વાય ઝીરો થઈ જશે, આમાં વાય પર આવી ગઈ, પેલામાં એક્સ પર આવી જતી એટલે એક્સ ઝીરો થઈ જતો હતો, આમાં વાય પર આવી એટલે વાય ઝીરો થઈ જશે, બરાબર દીકરા? હા, એટલે વાય એટલે કયો કહેવાય? આઈ કે જે? જે પેલામાં, હા વેરી ગુડ, પેલામાં એક્સ ઝીરો હતો તો આપણે આઈ ઝીરો લખી દીધો, હવે આમાં જે ઝીરો, હા આપણો વાય ઝીરો છે એટલે જે ઝીરો થઈ જશે દીકરા, વેરી નાઇસ, સો જે વિલ બી ઝીરો, બરાબર। અને આઈ આપણે લખવું પડશે જે કહીએ એનો, માનો કે એનો રેડિયસ 0.75 હશે તો આપણે રેડિયસ માનો કે 0.75 લખીશું, બરાબર। પણ આપણે 0.75 સાથે સાઇન કેવી આવશે તે તમે કહી શકો? 0.75 સાથે, હા જો હવે એ ફરી પાછો કહું છું તમને, આપણે પહેલામાં જેમ તમે એમાંથી કટર નીકળેલી તો એથી તમે સેન્ટર તરફ એરો ડ્રો કરેલો, બરાબર, એની સાઇન મૂકી છે, જોજો દીકરા, એથી સેન્ટર તરફ આપણે એરો ડ્રો કરેલો હતો અને એથી, બરાબર, સેન્ટર એટલે તમારો રેડિયસનો સેન્ટર આ રહ્યો આજે હતો ને, બરાબર, તે આપણે ડ્રો કરેલો હતો, ત્યારે જો હું બતાવું છું, આ અમે આ રેડ કલરનો પેલું ડ્રો કર્યું છે, બરાબર બરાબર, અહીંયા સુધી આ એરો આપણે ડ્રો કરેલો એટલે જ્યાંથી કટર તમારે નીકળે ને ત્યાંથી સેન્ટર તરફ, હવે આમાં કટર બીથી મશીનિંગ કરવાની છે દીકરા, બીથી મશીનિંગ કરવાની છે એટલે બીથી તમારે સેન્ટર તરફ જવાનું, બીથી સેન્ટર તરફ જવાનું, તો તમને લાઈન ડ્રો કરી બતાવો, આ રીતના લાઈન આવશે, જો આ રીતની લાઈન આવશે કે ના આવે? બી થી એ તરફ આ રેડ કલર મેં ડ્રો કર્યું તે, યસ સર, હા બરાબર, જો બી થી એ તરફ ડ્રો, હવે આ કઈ એક્સિસ કહેવાશે તે મને કહો તમે,
આ બી થી આ જે એક્સિસ જાય છે આ કઈ એક્સ ની ડિરેક્શન કઈ પોઝિટિવ કે નેગેટિવ માઇનસ એક્સ વેરી ગુડ માય ડિયર ઇટ ઇઝ માઇનસ વેરી નાઇસ બરાબર એટલે આ કયું કહેવાશે ઇટ ઇઝ માઇનસ અહીંયા તમારી સાઇન આવશે માઇનસ માઇનસ 0.75 કારણ કે પેલી એક્સિસ આ એક્સિસ કઈ થશે જો તમને હવે જે એક્સ એક્સિસ પર બતાવ્યું છે ને ત્યાં હું તમને ડ્રો કરીને બતાવું અંદર બરાબર છે તો ઇટ વિલ બી માઇનસ આ માઇનસ એક્સિસ તરફ જ આપણે જતા છે દીકરા બરાબર વી આર મૂવિંગ ઇન માઇનસ ડિરેક્શન એટલે આપણે જે આવ્યું ને સો દેટ વિલ બી માઇનસ આ માઇનસ ડિરેક્શનમાં જ આપણે મૂવ થયા છે કે આમ જ જઈએ છે ને ઊંધા તમે સપોઝ પોઝિટિવ તમે લેફ્ટ હેન્ડ સાઈડ રાઈટ હેન્ડ સાઈડે જતા ને તો પોઝિટિવ આવતે આપણે વી આર મૂવિંગ ઇન લેફ્ટ હેન્ડ ડિરેક્શન એટલે અહીંયા માઇનસ જ આવશે તમારો એરો નીચેની બાજુ બી આવશે તો બી માઇનસ આવશે જો એથી બી તરફ તો બી આપણે નીચે વાયમાં માઇનસ આવશે બરાબર અને આમાં એક્સમાં માઇનસ છે એટલે આ માઇનસ 0.75 આવશે હોપ યુ હેવ અન્ડરસ્ટેન્ડ ધીસ માય ડિયર ખ્યાલ આવી ગયો ઓકે જો દીકરા હવે છે ને બહુ ઇઝી છે તમને અત્યારે થોડું કન્ફ્યુઝન થયું હશે ડેફિનેટલી ને ઘણાને સમજ પડી તો પણ બહુ સારું પણ એકવાર તમે જોઈ લેજો હું તમને પીપીટી તમારા ગ્રુપમાં મૂકી દઉં છું બરાબર એમાં ચારે ચાર ક્વોડ્રન્ટનું આપેલું છે અને ચારે ચાર ક્વોડ્રન્ટમાં દીકરા રેડિયસ અલગ અલગ આપેલા છે તમે આ ચાર ક્વોડ્રન્ટનો જો તમે સોલ્વ કરી નાખશો ને તો આઈ કેન સે દેટ યુ વિલ બી એબલ ટુ સોલ્વ એની પ્રોબ્લેમ ઓફ આઈ જેકી એટલું હું કહી દઉં તમને બરાબર યુ બી એબલ ટુ સોલ્વ ઓલ ધ પ્રોબ્લેમ બરાબર એટલે તમે ખાલી આ જોઈ મૂકજો બરાબર હા ઓકે તો આજે તમારો પીરિયડ બહુ વધારે લીધો એ બદલ જરા આઈ એમ વેરી સોરી માય ડિયર બરાબર બટ થેન્ક યુ ફોર એટેન્ડિંગ અને તમારા મિત્રોને પણ કદાચ જો ના સમજ પડી હોય બરાબર તો યુ કેન એક્સપ્લેન અને ફાઇનલી તો આઈ એમ ધેર બરાબર આપણે રિવિઝનમાં પણ આ કરાવીશું હવે આ તમે જરાક દીકરા બરાબર કરી મૂકજો એટલે આપણે આવતો પીરિયડ જે આવશે ને ત્યારે કદાચ આપણે ફરી પાછા કદાચ આ જોઈશું અથવા તમારે કેન્ડ સાયકલ જોવાની બાકી છે એટલે કેન્ડ સાયકલ જોવાની છે બરાબર ઇટ ઇઝ હેવિંગ મેની માર્ક્સ ઇટ ઇઝ અ વેરી યુઝ બરાબર So here we are stopping our lecture, my dear, and I am going to take your attendance, brother. So.